વાર્તાનું નામ છે સસલો અને કાજબો. એક જંગલ હતું. એ જંગલમાં એક સસલો અને કાજબો રહેતા હતા. બંને બહુ જ સારા મિત્ર હતા. સસલો ઝડપથી દોડે, પણ કાજબો બિચારો ધીમે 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 ચાલતો હતો. તેથી સસલો ઘણી વાર કાજબાની બહુ જ મશ્કરી કરતો હતો. એક દિવસ શું થયું, કાજબાએ સસલા સાથે દોડવાની શરત લગાવી. બંને વચ્ચે દોડવાની હરીફાઈ શરૂ થઈ. સસલો ઝડપથી દોડતો હતો એટલે થોડીક જ વારમાં કાજબા કરતાં ઘણો આગળ નીકળી ગયો. દોડની શરત જીતવા માટે એક વિજય રેખા નક્કી કરી હતી. સસલો થોડીક જ વારમાં તેની નજદીક પહોંચી ગયો હતો. સસલાએ પાછળ વળીને જોયું તો તેને કાજબો ક્યાંય નજર ના પડ્યો. તેથી સસલાએ વિચાર કર્યો, મારે તો હમણાં દોડ પૂરી કરવી નથી. હું આ ઝાડ નીચે થોડો આરામ કરી લઉં અને કાજબાની રાહ જોઉં છું. કાજબો અહીં આવશે એટલે હું ઝડપથી દોડીને કાજબા કરતાં પહેલાં વિજય રેખા ઓળંગી જઈશ. હું શરત જીતી જઈશ એટલે કાજબો બહુ જ ગુસ્સે થશે અને મને બહુ જ મજા પડશે. આમ વિચારીને સસલો ઝાડ નીચે બેઠો અને થોડીક જ વારમાં ઘસઘસાટ ઊંઘી ગયો. જ્યારે તે જાગ્યો ત્યારે તેણે જોયું કે કાજબો વિજય રેખાને ઓળંગી ગયો હતો. કાજબો જીત્યો. સસલાએ જીતવાની તક ગુમાવી. આ વાર્તાથી આપણને એ સમજ પડે છે કે ધીમે પણ મક્કમતાથી કામ કરીએ તો આપણને સફળતા જરૂર મળે છે. આમ આપણી વાર્તા પૂરી થઈ. હવે જે વાર્તા છે તેનું નામ છે મહેનતી કીડી. ઉનાળાના દિવસો હતા. વાતાવરણ આનંદી અને ખુશનુમા હતું. અનાજ ઘણું પાક્યું હતું. આવા વખતે એક ગ્રાસ હોપરે પેટ ભરીને અનાજ ખાધું. પછી આનંદમાં આવીને તે ગાવા અને નાચવા લાગ્યો. મહેનત કરવાથી શું મળે, મારું પેટ તો ભરાય છે. ના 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 ના. તે વખતે કેટલીક કીડીઓ અનાજના કણ લઈને પોતાના ઘર તરફ હારબંધ જઈ રહી હતી. કદાચ ઘરમાં તે ખોરાકનો સંગ્રહ કરી રહી હતી. ગ્રાસહોપરે આ જોયું. એક કીડી તેની મિત્ર હતી. ગ્રાસહોપરે મજાક કરતા તેને કહ્યું, તમે લોકો તો કેવા લોભી છો. મજાક કરવાના ટાઈમે તમે મહેનત કરો છો. મને તમારી દયા આવે છે. કીડીએ જવાબ આપ્યો, મારા વાલા મિત્ર, અમે લોભી નથી. આ બધું તો અમે ચોમાસા માટે ભેગું કરીએ છીએ. ઉનાળો વીતી ગયો. ઉનાળાની ચમક જતી રહી. બધે અનાજની ખૂટ થઈ ગઈ. હવે ચોમાસું બેઠું. ગ્રાસહોપરે ખાવા માટે ક્યાંય અનાજ ના મળ્યું. છેલ્લે તેને ભૂખે મરવાનો વખત આવ્યો. ખોરાક વિના કેમ કરીને જીવાય? એક દિવસે ગ્રાસહોપરે તેની મિત્ર કીડીના ઘરનો દરવાજો ખટકાવ્યો. તેને કીડીને કાલાવાલા કરીને કહ્યું,
હું કેટલાય દિવસ ભૂખ્યો છું. મને થોડું ખાવા આપ. કીડીએ કહ્યું, આખો ઉનાળો તે ગાયા કર્યું ને, મહેનત કરવાથી શું મળે, મહેનત કરવાથી શું મળે, અને નાચ્યા કર્યું. તો હવે આ ચોમાસા પણ તું ગા અને નાચ. તારા જેવા આળસીને હું શું આપવાની? એમ કહીને કીડીએ ખટાક તેને બારણું બંધ કરી દીધું. તો આ વાર્તાથી આપણને એ સમજમાં આવે છે કે મહેનતથી કરેલી બચત આપણને ખરાબ દિવસોમાં ઉપયોગી પડે છે. તો આમ આપણી વાર્તા પૂરી થઈ. વાર્તાનું નામ છે તરસ્યો કાગડો. એકવાર શું થયું, ઉનાળાનો દિવસ હતો. સખત ગરમી પડતી હતી. એક કાગડાને ઘણી તરસ લાગી હતી. પાણી વગર બેચારાનું ગળું સુકાતું હતું. તેથી પાણીની શોધમાં તે આમ તેમ અહીંયા ત્યાં બધે ઉડવા લાગ્યો. નદી, નાળા, તળાવ બધું જ સુકાઈ ગયું હતું. ક્યાંય પાણી નજરે પડતું જ ન હતું. અચાનક શું થયું, એ કાગડાની નજર એક ઘરના આંગણામાં પડેલા કુંડા ઉપર પડી. કાગડો તરત જ જઈને એ કુંડા ઉપર બેઠો. કુંડામાં જોયું તો પાણી તો હતું, પણ પાણી સુધી તેની ચાંચ પહોંચી શકે તેમ ન હતી. હવે શું થાય, શું કરું? કાગડો બિચારો મૂંઝવણમાં પડ્યો. તેને આજુબાજુ નજર ફેરવી. ત્યાં તેણે કાંકરા પડેલા જોયા. તેને એક યુક્તિ સૂજી. જો હું આ કાંકરા કુંડામાં નાખું તો પાણી ઉપર આવે. પછી તો કાગડો ચાંચ વડે ચાંચ એક પછી એક કાંકરા લઈને કુંડામાં નાખતો રહ્યો. કાંકરા જેવી રીતે તળિયે જાય તો પાણી ઉપર આવે. કાગડાની યુક્તિ ફળી. પાણી ધીમે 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 ઊંચે આવવા લાગ્યું. તેની ચાંચ પાણી તક પહોંચે એટલું પાણી ઉપર આવ્યું એટલે તે ખૂબ જ આનંદમાં આવી ગયો. તેણે ધરાઈને પાણી પીધું અને પોતાની તરસ छिपाવી. પછી તો તે કા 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 કરતો ઉડી ગયો. વાર્તાથી આપણને એ સમજ પડે છે, જો આપણી ઈચ્છા હોય તો આપણને રસ્તો અવશ્ય જડે છે. આમ આપણી વાર્તા પૂરી થઈ. વાર્તાનું નામ છે મધુમાખી અને કબૂતર. એક હતી મધમાખી. એક વખત તે ઉડતી ઉડતી તળાવ ઉપર થઈને જઈ રહી હતી. અચાનક તે તળાવમાં પડી ગઈ. તેની પાંખો ભીની થઈ ગઈ. તેનાથી ઉડી શકાયું નહીં. તે પાણીમાં ડૂબવા લાગી. તેને લાગ્યું કે તે પોતે હવે મરી જશે. તળાવ કિનારે એક ઝાડ ઉપર એક કબૂતર બેઠું હતું. તેને મધમાખીને પાણીમાં ડૂબતા જોયું. તેને ઝાડ પરથી તરત જ એક પાંદડું તોડી અને મધમાખીના બાજુમાં ફેંક્યું. મધમાખી ધીમે ધીમે પાંદડા પર ચડી ગઈ. થોડી વારમાં તેની પાંખો સુકાઈ ગઈ. તે ઉડીને તરત જ કબૂતર પાસે આવી અને તેને કહ્યું,
હું તમારો આ આભાર કેવી રીતે માનું? તમે મારી જાન બચાવી. તો તેમાં કબૂતરે કહ્યું, આમાં આભાર શું માનવાનો? મેં તો તમને ડૂબતા જોયો એટલે મેં ફર્જ તરીકે તમારી જાન બચાવી. એમાં પછી બે છૂટા પડી ગયા અને પોતપોતાના રસ્તે વયા ગયા. થોડા દિવસો પછીની વાત છે. એક છોકરો એ જ કબૂતર તરફ ગલોલ જે કે બેચકી તાકતો હતો. તે વખતે કબૂતર ઝાડની એક ડાળી ઉપર બેઠું બેઠું ઊંઘતું હતું. એ બિચારાને કાંઈ ખબર નહોતી. એ જ વખતે અચાનક ત્યાં મધમાખી આવી ગઈ. તેને છોકરાને ગલોલ તાકતા જોયો. મધમાખી ગભરાઈ ગઈ. તે તરત જ ઉડીને છોકરા પાસે પહોંચી ગઈ અને તેના હાથ પર એને ડંખ માર્યો. છોકરાના હાથમાંથી ગલોલ નીચે પડી ગઈ. ડંખની પીડાથી તે ચીસો પાડવા માંડ્યો. તેની ચીસોથી કબૂતર જાગી ગયું. તેને છોકરા પાસે ઉડતી મધમાખીને જોઈ. તે સમજી ગયું. તેને પોતાની જિંદગી બચાવવા માટે મધમાખીનો આભાર માન્યો. તેણે કહ્યું, સારું થયું કે તમે આવી ગયા. તમારો આભાર, તમે મારી જિંદગી બચાવી. તેમાં મધમાખીએ કહ્યું, એમાં આભાર શું માનવાનો? કહ્યું તો ને તમે, એ તો મારો ફર્જ હતો. એમ કહીને બંને હરકાતા હરકાતા ઉડી ગયા. આ વાર્તાથી આપણને એમ સમજમાં આવે છે કે ભલાઈનો બદલો ભલાઈ છે. તો આમ આપણી વાર્તા પૂરી થઈ. વાર્તાનું નામ છે લોભી કૂતરો. એક હતો કૂતરો. એનું નામ ટોમી હતું. ટોમીને એક દિવસ એક હાડકાનો ટુકડો મળ્યો. એ હાડકાના ટુકડા મળ્યા પછી એ ખુશ થઈ ગયો. હાડકાને મોઢામાં લઈને એક એકાંત કોણામાં જઈને બેઠી ગયો. બેઠા બેઠા તેણે ઘણા સમય સુધી એ હાડકાને ચાવ્યા કર્યું. આખરે તે થાકી ગયો. ટોમીને ઊંઘ આવી ગઈ. થોડી વાર પછી તે જાગ્યો. ટોમીને ખૂબ જ તરસ લાગી હતી. એ હાડકાને લઈને નદી તરફ ચાલ્યો ગયો. નદીના ઉપર એક પાટિયાનો પુલ હતો. તે પુલ પરથી પ્રસાર થતો હતો ત્યારે તેણે પાણીમાં જોયું તો પાણીમાં તેને પોતાનો પડછાયો જોયો. પોતાનો જ પડછાયો જોઈને ટોમીએ વિચાર્યું, હાયલા, નદીમાં તો બીજો કૂતરો છે અને એના મોઢામાં પણ હાડકું છે. ઈ કૂતરાના મોઢામાં હાડકું જોઈને ટોમીનું મન પણ લલચાયું. ટોમીએ વિચાર્યું કે હું આ કૂતરાના મોઢામાંથી પણ હાડકું ખેંચી લઉં છું. તેથી ટોમી ભસવા લાગ્યો અને જેવી તે ભસવા માટે પોતાનું મોઢું ખોલ્યું કે તરત જ તેના મોઢામાં રહેલું હાડકું નદીમાં પડી ગયું. આમ બીજા હાડકાના લોભમાં ટોમીએ પોતાની પાસેનું હાડકું પણ ગુમાવ્યું. આ વાર્તાથી આપણને એ સમજ પડે છે કે લાલચ ખોટી વસ્તુ છે.